આજે લગભગ 2-2.5 વર્ષે આપણે ફરીથી ઇન પર્સન મળ્યા છીએ. Because of the situation, because of the COVID, and like we can include everything. The good thing is કે આપણે આપણો અભ્યાસ ચાલુ રાખ્યો છે. See, it is always important when you talk about sadhana, when you talk about meditation. The primary thing that we have to understand is you are doing regularly. Your continuity is more important than anything else. Whether I come here or not, whether I am here or not, it doesn't make any difference. Your efforts, your regularity, your continuation is more important than anything else. તો આજે આપણે 2 વર્ષ પછી મળ્યા છે તો બહુ બેઝિક સાધનાની વાત કરીશું અને પછી સાથે આપણે ભેગા થઈને ધ્યાન કરીશું. When we talk about sadhana, ત્યારે એના 2 ભાગ હું પાડી શકું છું. વ્યક્તિની અંદર આ 2 ચેન્જીસ ઓલવેઝ હોય છે. એક, વ્યક્તિ સંપૂર્ણપણે આસક્ત હોય છે. When I say આસક્ત, that means too much involved. બીજું જે આવે છે એ છે તમારી અંદર વૈરાગ્યની ભાવના. વૈરાગ્ય means renunciation. So these are the two things. There are no other portion of that. When you are too much involved, જેને આપણે આસક્ત કહીએ છીએ, that આસક્ત means આગળ જતા જે પણ વસ્તુ જોડે, જે પણ વ્યક્તિ જોડે, જે પણ ઈચ્છાઓ જોડે, જેની બી જોડે તમે આસક્ત થશો ને, શ્યોર એન્ડ શોર્ટ, 100% sure, it will give you pain. There are no excuses. તમે વિચારો કે હું કોઈ વસ્તુને હું ગમાડી લઉં ને, એક નાનું એક્ઝામ્પલ લઈએ, નાનકડું એવું. અહીંયા તો એવું નથી થતું, પણ ઇન્ડિયામાં જેમ કે તમે રસ્તે જતા હો ને, નાના નાના કૂતરાના બચ્ચા હોય, ગલુડિયા હોય, એને તો શેરીમાં ફરતા હોય, આજુબાજુ આંટા મારતા હોય. હવે એ કૂતરાઓ જોડે, એ બચ્ચા જોડે જો તમે ઇન્વોલ્વ થઈ જાઓ, કદાચ શરૂઆતમાં તમને ના ગમે કેમ કે તો ગંદા હોય, મેલા હોય, પણ જ્યારે તમે એની જોડે ઇન્વોલ્વ થઈ જાઓ છો, એની જોડે એટેચ થવાનું ચાલુ થાવ છો, તમે એને ખવડાવો છો, તમે એની જોડે કોઈ પણ પ્રકારનું કમ્યુનિકેશન કરો છો, then you get involved. પછી એક સમય એવો આવે છે કે that involvement will cross the limit. પછી એ ઇન્વોલ્વમેન્ટ જે છે એ તમારું લિમિટ જે છે એ ક્રોસ કરી નાખશે, એટલે કે વધારે પડતા ઇન્વોલ્વ થશો. અને જ્યારે તમે વધારે પડતા ઇન્વોલ્વ થશો, this is the point from where you start feeling the pain. And it is not about only one thing I am talking about, it is about everything of our life. Whenever we are involved and we are crossing the limit, then that limit will give you a pain. પછી તમે કોઈ પણ નાની વસ્તુ લઈ લો, કોઈ પણ મોટી વસ્તુ લઈ લો, આ બધી જ વસ્તુ તમને જીવનમાં દુઃખ આપશે. આ કેવું થયું ખબર છે કે ઓલી માછલી હોય ને, માછલી માટે સૌથી વધારે ક્રેવિંગ કેનું હોય?
ફૂડનું, એને ખાવાનું મળવું જોઈએ. વી નો એઝ અ હ્યુમન વી નો દેટ માછલીને ખાવાનું મળવું જોઈએ. આ એનું ક્રેવિંગ છે. અને જો એનું ક્રેવિંગ હોય તો તમારે શું કરવાનું? એની માટેનો કાંટો બનાવવાનો. તો તમે કાંટો બનાવો, કાંટાની ઉપર તમે લોટ લગાવી દો, એનું ખાવાનું લગાવો, અને પછી ખાવાનું તમે દોરીથી બાંધી અને પાણી નદીમાં નાખો. વોટ હેપન? ધ ફિશ વિલ રન. જેવું એ પાણીમાં પડશે એની સાથે ખબર પડશે કે કંઈક આવ્યું. સો ધ ફિશ વિલ રન ટુ કેચ ધ ફૂડ. ફોર હર, ફોર ફિશ, it is only food. But in reality, it is not a food. It is a trap. It is a trap for a fish to catch. એટલે માછલીને ખબર નથી, પણ માછલી જ્યારે ખાશે ને ત્યારે એને એ દુઃખનો અને પીડાનો અનુભવ થશે. પણ જ્યારે એને પકડતી હશે ને, એને પકડવા જતી હશે, ત્યારે તો એને એવું લાગશે કે મારા જિંદગીનું મોટામાં મોટું સુખ મને અહીંયા મળી ગયું છે. અને એ રીતે સુખના નામે દુઃખનું સુખ કેટલું છે? ખાવાનું સુખ. જેમ કે માછલી જ વાત કરીએ, હું માછલી છું અને હું એને પકડવા જઈ રહ્યો છું, તો મારા માટે સુખ કેટલું છે? 10% કે હા મને ફૂડ મળ્યું. પણ એ સુખ મેળવ્યા પછી મને દુઃખ કેટલું મળવાનું છે? 90%. 10 આ બાજુ અને 90 આ બાજુ. એટલે કે ધીસ ઇઝ ફોર શ્યોર. આમાં એવું નથી કે આમાં કોઈ ચેન્જીસ હોઈ શકે. આ તો આપણે ખાલી માછલીની વાત કરી, પણ હું મનુષ્યની વાત કરું. મનુષ્ય ઈચ્છે છે કે ભાઈ એને દરેક એની ઈચ્છાઓ પૂરી થાય. અને ઈચ્છાઓ તો એટલી બધી ઉદ્ભવે, તમે વાત જ ના કરો. જેવું તમે તમારી ચેતના જે છે ને એ તમારી આ બોડીમાં એન્ટર થઈ ને, તમે જન્મ લીધો ને, એની સાથે જ હવે તમે ઇન્દ્રિયોથી બંધાઈ ગયા. આપણી જે 5 ઇન્દ્રિયો છે, આ 5 ઇન્દ્રિયોથી તમે એવા બંધાઈ ગયા કે નાઉ યુ આર નોટ એબલ ટુ થિંક બિયોન્ડ યોર સેન્સીસ. એટલું બધું સ્ટ્રોંગ અને મજબૂત વાતાવરણ તૈયાર થઈ જાય કે હવે તમે આ ઇન્દ્રિયોથી બહાર વિચારી શકતા નથી. આજે હું તમને એમ પૂછું, જસ્ટ એક સિમ્પલ ક્વેશ્ચન કરું કે તમને સૌથી વધારે મજા શેમાં આવે? તો તમે કહેશો કે ભાઈ હું ખાઈશ એમાં મને મજા આવશે, હું ફરવા જઈશ એમાં મને મજા આવશે. પણ તમે જે પણ શબ્દ અને જે પણ વસ્તુ બોલશો એ બધી જ વસ્તુઓ that all is related to your senses. બધી જ વસ્તુઓ તમારા સેન્સીસને રિલેટેડ હશે. અને એ સેન્સીસ જે છે એ કાંટો છે. પણ એ કાંટો કેવો છે? એકદમ કવર્ડ કાંટો છે. એને એટલું બધું સરસ રીતે મઠારીને અને એટલું બધું સ્ટ્રોંગલી તમારી સામે મૂકવામાં આવે છે કે એ કાંટો નથી દેખાતો. દેખાય છે કંઈક એટ્રેક્ટિવ વસ્તુ જેને તમે માંગી રહ્યા છો. સો કહેવાની મૂળભૂત એટલી છે કે જ્યારે આપણે આસક્ત વ્યક્તિની વાત કરીએ છીએ, અને આપણે બધા પણ આસક્ત હોઈએ છીએ, તો આ જે આસક્ત વ્યક્તિ હોય છે ને એ ઓલવેઝ એની માટે આ પીડા ઉત્પન્ન થવી એ 100% શ્યોર છે. ઇટ ઇઝ 100% શ્યોર કે તમે જેમાં આસક્ત થશો એ તમને પીડા આપશે. એવું નથી કે એ વસ્તુ કે એ વ્યક્તિ કે એ જે તમારી ઈચ્છાઓ છે એ ઈચ્છાઓ છે, એ ઈચ્છાઓના લીધે થશે. આ અલ્ટિમેટલી બનશે એવું કે તમારું ઇન્વોલ્વમેન્ટ છે. ઈચ્છા ઉત્પન્ન થવી, ધેટ ઇઝ નોટ અ પેઇન, ધેટ ઇઝ નોટ અ પ્રોબ્લેમ. પણ ઈચ્છાઓને લાગી પડવું, એને પકડી રાખવું, મજબૂતીથી પકડી રાખવું, ધેટ ઇઝ અ પ્રોબ્લેમ. જેટલા તમે ઇન્વોલ્વ થયા એટલી વધારે પીડા પણ છે. માની લો કે હું એક મુંબઈની અંદર એક વૃદ્ધ વ્યક્તિને મળ્યો હતો અને એ 90-95 વર્ષના હશે. અને હી વોઝ અ બિલ્ડર, લાઈક બહુ સારા બિલ્ડર હતા. અને એમની મારી દ્રષ્ટિએ હું જોઉં ને, મેં એમનું ખાલી ઓબ્ઝર્વેશન કર્યું, લાઈફ ઓબ્ઝર્વેશન. બીજા એમના સન કે એમના બીજા વાતો કરતા હોય ને ફેમિલીવાળા, તો એમણે કીધું કે આ કે જન્મથી જ કે એમની પાસે ઘણા પૈસા હતા, એન્જોય કર્યું એમણે, ખાવા પીવું જલસા કર્યા છે, કોઈ
ટેન્શન કંઈ નથી, એકદમ શાંતિથી અને સરસ રીતે જીવ્યા છે. એટલે મેં દાદાને કીધું કે ભાઈ તમે તો બહુ સરસ કહેવાય, એમ સારું તમારું જિંદગી કહેવાય, એમ નોર્મલી આવી જિંદગી બધાને નથી મળતી, તો ધીસ ઇઝ ગુડ. તો એ કહે છે કે તમને એવું લાગે છે, મને તો એવું લાગે છે કે હવે એ મેં ભોગવ્યું તો છે, પણ હવે બધાને છોડીને કઈ રીતે જવાનું? નાઉ ધીસ ઇઝ અ ટાઈમ ટુ ગો. આજે નહીં તો કાલે, થોડા વર્ષો પછી. એમ આપણે તો કહીએ કે તમે 110 વર્ષ જીવો, પણ સ્ટીલ એટ વન પોઈન્ટ તમારે છોડવું તો પડશે જ. દેર ઇઝ નો વે. આ દુનિયામાં કોઈ એવું બચ્યો નથી કે જેને છોડવું ના પડે. મને કે એ જ તકલીફ છે, અને એના લીધે અત્યારથી તકલીફ થઈ રહી છે. 95 વર્ષની ઉંમરે હું એવું માનું છું કે એમણે જિંદગી જીવી લીધી, પણ એમને એવું માનવું છે કે હજી તો ઘણું બધું જીવવાનું બાકી છે, અને હવે તો જવું પડે તો મારાથી આ બધું છૂટશે જ. મારી આ ધન દોલત મિલકત, મારું બેંક બેલેન્સ, આ બધાનું શું થશે? એમણે મને એવું કીધું કે મને તો એવું લાગવું જોઈએ કે ભગવાને એક મને બેનિફિટ આપવું જોઈએ. મેં કીધું શું? તો કે મને મારું બધું જ જે ધન દોલત હોય ને નેક્સ્ટ જન્મમાં નેક્સ્ટ એકાઉન્ટમાં મળી જાય, તો મને કઈ જવામાં વાંધો નથી. એટલે ભાઈ તમે એવું કહો કે 50% છોકરાને 50% છોકરીને, કે જે ડિવાઈડ કરવાનો ડિવાઈડ કરી અને 50% તો લઈને જાઓ, તો એ 50% મળી જાય તો એમાં મને વાંધો નથી. પણ ધેટ ઇઝ નોટ પોસિબલ. એટલે કે ટૂંકમાં કહેવાની વસ્તુ એ છે કે આપણા જીવનની અંદર જે પણ વસ્તુ આપણે કરી રહ્યા છીએ, આ બધી જ વસ્તુ તમારી અંદર ઇન્વોલ્વમેન્ટ ઊભું કરશે. વન્સ યુ ગેટ ઇન્વોલ્વ ઇન, પછી એને છોડવું જ પડશે. શક્ય જ નથી કે એને તમે રાખી શકો. મને યાદ છે કે ઇન્ડિયાની અંદર એક લેડી મને મળ્યા હતા, અને એ કહેતા હતા કે ભાઈ મારા છોકરાના લગ્ન નથી થતા. તો હવે તમે કંઈક એવા આશીર્વાદ આપો કે એના લગ્ન થાય, અને એકદમ આમ એક્સ્ટ્રીમ લેવલ ઉપર થાય કે ના, મારા છોકરાના લગ્ન થવા જ જોઈએ. તેમના ભગવાનની કૃપા અને સરસ એના છોકરાના લગ્ન થઈ ગયા. તો હવે કહે છે કે એને છૂટાછેડા કરવા. એટલે મેં કીધું પણ તો બધું કરાય એવું કરવા. તો કે ભલે ના લગ્ન થઈ ગયા, પણ છોકરો તો મારો હોવો જોઈએ. કોઈ છોકરો નથી રહેવાનો, શક્ય જ નથી. તમે એવું માનતા હો કે રહેશે, એ તમારો પ્રોબ્લેમ છે, એ એક્સપેક્ટેશન તમારી છે, પણ કોઈ છોકરો રહેવાનો નથી. કારણ કે પછી એક નવી લાઈફ એની માટે શરૂ થાય છે, અને એના પછી એ છોટી તમે પકડી રાખો એવું શક્યતા જ નથી. અને પછી એ પેઇનમાં હતા. પહેલા લગ્ન કરવાનું પેઇન હતું, પછી એ છૂટાછેડાનું પેન હતું. એટલે મેં એમને કીધું કે જો છૂટાછેડા થઈ જાય તો નવું એક પેન ચાલુ થશે. તો શું કે નવી છોકરી શોધવાની કે જેનાથી છોકરો મારા કંટ્રોલમાં રહે. હવે નવું શીખ્યા ને, પણ એ શક્ય જ નથી. એટલે કે ધીસ ગોડ છોકરો ભાઈ 50 વર્ષનો થઈ જશે. તમે આમ કરતા રહેશો તો છોકરો 50-60 વર્ષ, ભાઈ છોકરો નહીં રહે. એટલે કહેવાની વાત એટલી છે કે સી, ધીસ ઇઝ હાઉ our life is. This is the fact of life. તો આ જ કોન્સેપ્ટ ઉપર વાત આવી છે વૈરાગ્યની. વૈરાગ્ય એટલે કે રિનોન્સિએશન. તમારે વૈરાગ્ય ઉત્પન્ન કરવાનો છે. તો વૈરાગ્ય ઉત્પન્ન કરવાનું એટલે શું કરવાનું? આપણા સમાજની જે માન્યતા છે, પહેલા હું એ કહું. વૈરાગ્ય ઉત્પન્ન થવો એટલે શું કે તમારે બધું જ છોડી દેવાનું. મારા સંસાર, ગાડી, બંગલો, બધું જ, છોકરાઓ, પત્ની, બધું જ છોડી અને તમારે સાધના કરવાની. અને આ રીતે તમારે વૈરાગ્ય ઉત્પન્ન કરો. આ સમાજની માન્યતા છે. હું સમાજની માન્યતા વિશે વાત કરી રહ્યો છું. પણ હકીકતમાં તમે જો વૈરાગ્ય ઉત્પન્ન કરી બી લીધું ને, મને યાદ છે ગુરુજી એક પ્રસંગ કહેતા હતા કે ગુરુજી એક વખત ટ્રેનમાં જતા હતા, અને એ વખતે એમને એક સાધુ મળી ગયા ટ્રેનમાં, અને આધ્યાત્મ વિશે વાતો થઈ. એટલે જેઓલા સાધુએ ગુરુજીને શું કીધું ખબર છે કે હું તો કરોડોનો માલિક હતો, હું
કરોડોનો માલિક હતો અને એ બધું જ મેં છોડી અને આજે હું સાધુ બનીને જીવું છું, જેમાં પૈસાનો અડતો બી નથી. હું કરોડોનો માલિક હતો અને જો હું બધાને લાત મારીને આવી ગયો છું. ગુરુજી કે વાત તો બહુ વાંચી છે તમારી, પણ તમે જે લાત મારીને એ લાત વાગી નથી. કેમ? કારણ કે હજી પણ તમારા મગજમાં એ જ પૈસા અને એ જ વસ્તુઓ ચાલી રહી છે છેલ્લા 20 વર્ષથી, જ્યારથી તમે સંન્યાસ લીધો છે. અને તમને જે મળે છે ને બધાને તમે કહો છો કે મેં કેટલું છોડ્યું. તો હવે આજે છોડવાની જે ભાવના હતી એ તો ઘરે સાઈડમાં, પણ એના પ્રત્યે બી એટેચમેન્ટ થઈ ગયું કે બધા જાણે કે મેં કેટલું છોડ્યું છે. અને છોડવાનું તો શક્ય જ નથી મારી દ્રષ્ટિએ. હું તમને કહું ને, ભલે આપણે વૈરાગ્યની વાતો કરતા હોઈએ, પણ છોડવાનું શક્ય જ નથી. આજે માની લો કે હું સાધુ બની જાઉં, એવું માનીને ચાલે કે ચાલો હું સાધુ બની ગયો, તો મારી પાસે કે આ એક કમંડળ છે, આ મારું એક કમંડળ, અને એક મારી પાસે શાલ હોય અને એક લાકડી હોય, એનાથી હું ચાલું. તો હું મારા કમંડળ, લાકડી અને શાલના પ્રેમમાં પડું. અને એ મારો પ્રેમ કેવો હોય કે જો હું આ કમંડળ ક્યાં ભૂલી ગયો ને, તો હું 15 દિવસ સુધી વસવસો કરું કે ઓ મારું કમંડળ, મારું કમંડળ. હવે એ તમારા કમંડળની કોઈ કિંમત નથી, કોઈ વેલ્યુ નથી. જે લઈ ગયો છે ને એને કઈ વેલ્યુ નથી, એને નથી, પણ જેનું હતું એને છે. અને સાધુ થયા પછી પણ એ કમંડળની વેલ્યુ તો તમારા માટે એટલી બધી મોંઘી અને મોટી હશે કે એ છૂટવાનું તમને દુઃખ થશે. એટલે કે દરેક વસ્તુ જેના તમે સંપર્કમાં આવો છો એ દરેક વસ્તુ આજે નહીં તો કાલે છૂટશે. અને જ્યારે એ છૂટશે ત્યારે એ પીડા ઉત્પન્ન કરશે, બેઝડ ઓન ધ લેવલ ઓફ એટેચમેન્ટ યુ હેવ. તમને કેટલું એટેચમેન્ટ છે વસ્તુ પ્રત્યે. ફોરગેટ અબાઉટ હ્યુમન્સ, આઈ એમ ટોકિંગ અબાઉટ એવરીથિંગ. દરેકે દરેક વસ્તુનું પણ તમને એ બંધન રહેશે. એટલે કહેવાની મૂળ વાત એટલી જ છે કે વૈરાગ્ય ઉત્પન્ન થવું જોઈએ એ થિયરિટિકલી બહુ સાચી વસ્તુ છે. એ તમે પુસ્તકોમાં વાંચો ને તો તમને મળશે કે there should be a renunciation, there should be like you don't focus on too much, you don't have to involve so much. આ બધી વાતો છે, પણ એ વાતો જ્યારે રિયાલિટી, લાઈફ રિયાલિટીની ઉપર મૂકવામાં આવશે ત્યારે it becomes very much difficult. બહુ વધારે પડતો એ ડિફિકલ્ટ થવા લાગશે. દુનિયા છોડવાની વાત કરવાથી બી કંઈ ફાયદો નથી. જે સંસાર, જે સંન્યાસી બનવાની વાત આવે છે એનાથી પણ તમને કંઈ ફાયદો થવાનો નથી. કેમ? કારણ કે વસ્તુ છોડવા અને પકડવાની વાત જ નથી. વસ્તુ છે તમે કેટલા ઇન્વોલ્વ થઈ રહ્યા છો, વોટ લેવલ ઓફ ઇન્વોલ્વમેન્ટ યુ હેવ ઓન ધ વર્લ્ડલી થિંગ્સ એન્ડ વોટ લેવલ ઓફ નોન ઇન્વોલ્વમેન્ટ યુ હેવ ટુવર્ડ્સ ધ બ્રહ્મ, ટુવર્ડ્સ ધ નેચર, ટુવર્ડ્સ ધ ગોડ. જેટલું તમારું ઇન્વોલ્વમેન્ટ ભગવાન તરફ નહીં હોય એટલી જ આ બધી જ વસ્તુઓ તમને ભયંકર પીડા આપશે. શંકરાચાર્ય શું કહે છે? પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ યહ સંસારે ખલ દુષ્પારે કૃપયા પાહે પાહે મુરારે. એટલે કે તમે જન્મ લેશો, ફરીથી શરીરના બંધનમાં આવી જશો. શરીર તમારી પાસે પાણી એ માંગશે, તમારે આપવું જ પડશે. તમે એવું નહીં કરો કે ના હું પાણી નહીં આપું, આજે નહીં તો કાલે, કાલે નહીં તો પરમ દિવસે તમારે પાણી આપવું પડશે, ખોરાક આપવો પડશે. શરીરની જે જે ડિમાન્ડ છે બધી જ તમારે આપવી પડશે. તમે એના કેદી છો. તમે એમ માનતા હો કે હું ઓપરેટ કરું છું તો ધ કન્સેપ્ટ ઇઝ રોંગ. તમે એના કેદી છો. શરીર તમારી પાસે માગે એટલે તમારી પાસે કોઈ રસ્તો હોય જ નહીં, તમારે ફૂડ આપવું જ પડે. અને પછી પાછા તમે વધારે ઇન્વોલ્વ થાવ તો તમે પછી ભૂખ લાગી હોય તો રોટલાની જગ્યાએ પીઝા આપો, પીઝાની જગ્યાએ તમે કંઈક નવી વસ્તુઓ આપો. અને પછી તો જેટલો તમે ઓકે, હવે આપણે એ સમજીએ કે તમે ઇન્વોલ્વમેન્ટ કઈ રીતે થાવ, તમારું ઇન્વોલ્વમેન્ટ વધે કઈ રીતે. ઇન્વોલ્વમેન્ટ વધે એ પેઇન આપે છે આપણે સમજી ગયા, પણ ઇન્વોલ્વમેન્ટ વધે કઈ રીતે છે એ વિશે જાણીએ.
how your involvement increase. You focused on one thing. Once you focus on one thing, you try to accomplish that desire, whatever the desire is. તો હવે એ એક ડિઝાયર નહીં રહે, હવે એની અંદર વેરિએશન્સ આવશે. આ જે ઇન્વોલ્વમેન્ટ છે હવે તમારું વધ્યું. તમને માની લો કે આપણે સામાન્ય રીતે માણસને છે ને બે પ્રકારની ઈચ્છાઓ હંમેશાના જીવનમાં રહેવાની. આ એનો બાય બર્થ રાઈટ કુદરતે આપેલો, નોટ રાઈટ બટ એકચ્યુઅલી આ કુદરતનો એક મિકેનિઝમ છે. એ મિકેનિઝમ શું છે કે તમારી અંદર એ બે પ્રકારની ઈચ્છાઓ ઉત્પન્ન કરશે. એક ખોરાકની ઈચ્છા. ખોરાક એને જોઈશે. ગમે તેટલો માણસ ડિપ્રેશનમાં હોય, ગમે તેટલા દુઃખમાં હોય, ગમે તે એને પ્રોબ્લેમ હોય, પણ જો તમે એને ખોરાક આપો ને તો ટેમ્પરરી આઉટ ઓફ પ્રોબ્લેમ. એને તે કહેવામાં આવ્યું કે ભાઈ કાલે તું મરી જવાનો છે, તે દુઃખમાં બહુ હોય, પણ જો તમે એને ભાવતી વસ્તુ મૂકી દો ને તો પછી એવું કે કાલે આજે તો ખાઈ લો, મરવાનું તો કાલ નહીં, પેલા બતાવો, અને પછી કાલની વાત વિશે ફરીથી ચાલુ થઈ જશે. ફર્સ્ટ ઇઝ ભૂખ, ખોરાક, અને બીજી છે જાતીયતાની ભાવના. આ બે વસ્તુ એવી છે કે જે તમને ઓલવેઝ હ્યુમન નેચરમાં જોડાયેલી છે, તમને પકડી લેશે, એનાથી છૂટી નહીં શકો. પછી એક વખત ખાવાની ઈચ્છા, જેમ કે ફોર એક્ઝામ્પલ ઉદાહરણ લે કે ખાવાની ઈચ્છા તમે પૂરી કરી, તો હવે શું થશે ખબર છે? હવે એ નહીં ચાલે. હવે જે તમે ખાધું ને એ હવે નહીં ચાલે. કેમ નહીં ચાલે? કારણ કે આ તો હવે ખાઈ લીધું, આનો તો અનુભવ થઈ ગયો, પણ હવે તમારું મન શું કહે છે? એની પાસે હવે સુપર પાવર આવ્યો છે. તમે નામ સાંભળ્યું હશે, ચેઇન રિએક્શન. ચેઇન રિએક્શન એટલે શું કે જ્યારે અણુબોમ્બ ફૂટે ને ત્યારે સૌથી પહેલા એકદમ બે અણુઓ જોશથી ભટકાય. એ જે બે અણુઓ જોશથી ભટકાય ને એ ભટકાવાની સાથે એની અંદરથી ચાર અણુ ઉત્પન્ન થાય. પછી એ ચાર અણુઓ જોશથી ભટકાય તો એની અંદરથી 8 ઉત્પન્ન થાય, અને એ એક જ સેકન્ડની અંદર એવા લાખો અને કરોડો અણુઓ ઉત્પન્ન થવાનું ચાલુ થાય, અને પછી જે બ્લાસ્ટ થાય એ અણુઓ વિધિન અ સેકન્ડ, એ બહુ મોટો ટાઈમ ગેપ ના હોય. એ રીતે તમે ખોરાકની ઈચ્છા ઉત્પન્ન થઈ અને ખોરાકની ઈચ્છા પૂર્ણ કરી. આ જે ઈચ્છા પૂર્ણ કરી અને ઉત્પન્ન કરીને જે વાત છે ને, ત્યાં તમે નવી ઈચ્છા ઉત્પન્ન કરી, પણ એ કેવી ઉત્પન્ન કરી? આના કરતા સ્ટ્રોંગ. જેવી એ સ્ટ્રોંગ ઈચ્છા ઉત્પન્ન થઈ એટલે હવે તમે એ ઈચ્છા પૂરી કરશો. પછી એ ઈચ્છા પૂરી કરશો તો પછી ત્રીજી, પછી ચોથી, પછી પાંચમી, પછી જાત જાતની બાતની ઈચ્છાઓ આવશે. ઈચ્છાઓ ઉત્પન્ન થવાની બંધ નહીં થાય, તમે ઈચ્છાઓ પૂરી કરવાની બંધ નહીં કરો, અને તમે બેબીને રાક્ષસ બનાવી દેશો. અત્યારે તો એ બેબી જ છે, કેમ કે બેબી ઈચ્છા છે ખાવાનું ને ડન, પણ હવે તમે એની જેટલી ઈચ્છાઓ પૂર્ણ કરશો એટલું તમે એને રાક્ષસના સ્વરૂપ આપી રહ્યા છો. પછી એ તમને ખાવાનું ચાલુ કરશે. તમે ના તો શું આપો? તમે ખોરાક ના તો શું આપો? અને ના આપો તો તમને પનિશમેન્ટ મળે, ભયંકર પનિશમેન્ટ મળે. તો આ રીતે તમારું લેવલ ઓફ ઇન્વોલ્વમેન્ટ જેટલું વધે છે એટલું તમને એ ભયંકર પીડા આપશે. ભવિષ્યની અંદર એ પીડા વધતી જશે. એના માટે જ આપણું શાસ્ત્ર કહે છે કે ફર્સ્ટ થિંગ યુ હેવ ટુ બી ક્લિયર. તમારા જીવનમાં ઉત્પન્ન થતી સેન્સરી ઈચ્છાઓ, એટલે કે તમારા સેન્સીસ રિલેટેડ જે ઈચ્છાઓ છે એ તમારે પૂરી કરવાની છે, પણ કેટલી? જેટલી જરૂર છે એટલી. જો એના કરતાં વધારે તમે ઈચ્છાઓ પૂર્ણ કરી તો શું થશે? તો એ રાક્ષસ બનશે. તમે આ દુનિયાની અંદર છો અને દુનિયામાં તમારી પાસે સરસ મજાનું ઘર છે, બંગલો છે, ગાડી છે, બાળકો છે, પત્ની છે, ફેમિલી છે, આ બધું જ છે. ધેટ ઇઝ ગુડ. એમાં એવું વાત આવતી જ નથી કે તમે છોડીને જતા નથી. પણ એ સમયે જ્યારે તમે ઇન્વોલ્વ થાઓ છો અને વધારે પડતા ઇન્વોલ્વ થાઓ છો, ધેન ઇટ ઇઝ અ પેઇન.
તમે પુસ્તકોમાં ઘણી વખત મેગેઝિનમાં કે ન્યૂઝપેપરમાં ઘણી બધી વખત વાંચ્યું હશે કે છોકરીના લગ્ન થયા હોય અને છોકરી જ્યારે વિદાય કરે ને ત્યારે બાપાને હાર્ટ એટેક આવે. કેમ? કારણ કે એટલું બધું ઇન્વોલ્વ થઈ ગયા હોય વ્યક્તિ કે પછી એ આઘાત સહન કરવાની એની શક્તિ જ ના હોય. શરીર પહેલા મન ઓવર રિએક્ટ કરે અને પછી શરીર ઓવર રિએક્ટ કરે. એન્ડ ધીસ ઇઝ હાઉ ધ રિએક્શન ગોટ સ્ટાર્ટેડ. એટલે કે સૌથી પહેલી વસ્તુ આપણે એ સમજવાની છે કે તમારું લેવલ ઓફ ઇન્વોલ્વમેન્ટ કેટલું હોવું જોઈએ. મને યાદ છે કે જ્યારે હું નાનો હતો ત્યારે ગુરુજી મને નદી કિનારે લઈ ગયા હતા. આપણે અહીંયા જો બીચ છે ને એવું નદી કિનારો અમે ત્યાં ગયા હતા અને ત્યાં મને કીધું કે તારે રમવું એટલું રમ. એટલે એમણે મને કીધું મારે ટાઈમ હતો તો મેં તો સરસ મજાનો એક આમ મોટો ડુંગર બનાવ્યો અને ડુંગરની અંદર દિવાલો બનાવીને ખાડા ખોદ્યા અને એમાં ભોયરુએ બનાવ્યું ને એમાં પછી પ્રાણીઓએ મૂક્યા અને ઘણી બધી વસ્તુ મને એકદમ સરસ આમ ગમી ગયું. મને આમ એવું લાગ્યું કે વાતો હું તો ખરેખર કલાકાર છું. મારે તો એન્જિનિયર જ બનવું પડે, આર્કિટેક્ટ જ બનવું પડે. અને એના પછી ગુરુજી કે ચલો, એટલે હું તૈયાર થઈ ગયો, ચાલો જઈએ એમ. ગુરુજી કે એમ નહીં જવાનું. એટલે મેં કીધું તો કેમ જવાનું? તો કે આજે બનાવ્યું છે ને અને જોશથી એક લાત મારવાને चाहिए. એટલે મેં તમે જવાની વાત કરો તો હજી યોગ્ય છે, પણ તમે લાત મારી તોડી અને જવાની વાત કરો એ યોગ્ય નથી. ગુરુજી કે ધીસ ઇઝ ધ ફેક્ટ ઓફ લાઈફ. જ્યારે બનાવો ત્યારે પૂરેપૂરા પ્રેમથી બનાવો, એનો ઉપયોગ કરો ત્યારે પૂરેપૂરા પ્રેમથી ઉપયોગ કરો. પણ જ્યારે છોડવાની વાત આવે ત્યારે એક પણ સેકન્ડનો વિચાર કર્યા વગર તમારે એક જ લાતે છોડીને જવો પડશે. તમે જાતે જશો તોય એ જ ઘટના બનવાની છે અને તમે જાતે નહીં જાઓ તો પણ એક જ ઘટના બનવાની છે. તો એને કેવી રીતે છોડવાનું છે કે એને એક લાત મારો ને એના પછી તમારી મનમાં બીજો વિચાર આવવો જોઈએ નહીં. ઓલા સંન્યાસીએ શું કર્યું હતું? લાત મારી પણ 20 વર્ષ સુધી લાત વાગી નહીં. એ લાત તો અહીંયા જ રહી. કેમ કે એને હંમેશા બધાને યાદ આવે કે હા મારી પાસે હતા, તમારી પાસે એટલા બધા કરોડો રૂપિયા મારી પાસે હતા, મેં લાત મારી, તમે મારી, તમે ના મારી. એ બાને તમે આમ પોતાનો ઈગો મોટો કરો છો. તો કહેવાની વાત એટલી છે કે ધીસ ઇઝ વોટ આઈ એમ સેઇંગ. જે ઇમ્પોર્ટન્ટ વસ્તુ હું જે કહી રહ્યો છું એ છે કે યુ હેવ ટુ યુઝ ઇટ. કન્સિડર યુ આર ધ યુઝર. આજે હું 2 દિવસ પહેલા વ્રજ ગયો હતો. ત્યાં વ્રજ ગયો ને તો ત્યાં પલંગ મને બરાબર ના લાગ્યો, પડદા મારી રિક્વાયરમેન્ટ પ્રમાણે નહોતા, ત્યાં ફ્રીજ થોડું નાનું હતું અને બીજી ઘણી બધી વસ્તુઓ જે મને સગવડતા થઈ. પણ હું બજારમાં ક્યાંય ગયો નહીં. બજારમાં જઈને હું ના પડદા નવા લાવ્યો, ના હું ફ્રીજ લાવ્યો, ના પલંગ લાવ્યો, ના ગાદી લાવ્યો, કઈ કરતા નહીં ના લાવ્યો. જેટલું હતું એને ખાલી યુઝ કર્યું. કેમ? કારણ કે મને ખબર છે કે હું ત્યાં 2 દિવસ 5 દિવસ રોકાવાનો છું. આઈ એમ ધ યુઝર, આઈ એમ નોટ ધ ઓનર. પણ હવે લોકો મને કહે કે ચાલો તમને આપી દીધો રૂમ, તો ફક્ત લઈ લિસ્ટ બને, લિસ્ટ પ્રમાણે બધું પાછું આવી જાય. Why? Because this is the concept of honor. There is a one concept of honor and there is a one concept of user. When you are a user, you know it is not yours. So you're limiting yourself while using, and you are limiting yourself to not involve yourself that much. એ જ રીતે આપણે જ્યારે આ સંસારની અંદર છીએ, આ દુનિયાની અંદર છીએ, તો તમારે વૈરાગ્ય ઉત્પન્ન કરવાનો છે. કેવો વૈરાગ્ય ઉત્પન્ન કરવાનો છે? It should be clear that you are using it, whether it is a body, whether it is a things, or whether it is anything. તમે માત્ર અને માત્ર એના યુઝર છો, તમે એના ઓનર નથી. અને ઓનર કોઈ દિવસ બનવાના બી નથી, શક્યતા જ નથી. ભગવાન શ્રી કૃષ્ણ પોતે આવીને પણ ઓનર ના બની શક્યા.
તો આપણે તો નાના માણસો છીએ, એટલે આપણે કોઈ દિવસ ઓનર બની શકવાના નથી. આપણે શું બનશું? આપણે યુઝર બનવાના છીએ. યુઝર બની અને તમે સારામાં સારી રીતે એને વાપરો તો દેટ ઇઝ અ ગુડ થિંગ. મેં કાલે જ કોઈના મોઢે સાંભળ્યું, યુ ડોન્ટ નો કે કોના મોઢે સાંભળ્યું, કે અલ્ટિમેટલી શું થાય છે કે જ્યારે તમે યુઝર હો છો ને ત્યારે તમારું લેવલ ઓફ ઇન્વોલ્વમેન્ટ જે છે આ ઇન્વોલ્વમેન્ટ લિમિટેડ હોય છે. પણ આ ઇન્વોલ્વમેન્ટ જ્યારે વધી જાય છે ત્યારે તમે એના ઓનર નહીં હોવા છતાં પણ ઓનર બનો છો. અને જ્યારે એ ઓનર બની જાઓ છો પછી એ ભયંકર પીડાની શરૂઆત થાય છે. સો વોટ યુ હેવ ટુ ડુ, યુ હેવ ટુ બી ધ યુઝર. તમે જ્યારે યુઝર બનશો ત્યારે તમારી અંદર વૈરાગ્યની ભાવના ઉત્પન્ન થશે. હવે વૈરાગ્યના બી પાછા બે ભાગ છે. એક કારણ વૈરાગ્ય. હું છે ને બહુ ટાઈમ પહેલા ગિરનાર ગયો હતો અને ગિરનારમાં મારા ફેમિલી જોડે, ગુરુજી જોડે હું હતો. હવે બધા ધીમે ધીમે ચાલતા હતા અને હું યંગ કિડ હતો, એટલે મને એમ થયું કે હવે મને આમની જોડે ના ફાવે. આ કદાચ મારું ઇન્સલ્ટ કહેવાય, કદાચ ધીમે ચાલે, હું તો આમ એનર્જેટિક કીડો, એટલે હું સડસડાટ બહાર નીકળી આગળ જતો રહ્યો જંગલમાં. અને ત્યાં પછી મારી પાસે ઓપ્શન નહોતું. ત્યાં હું એક બાવા જોડે રહ્યો. એ બાવો એટલે મને મળી ગયો અને પછી મારી એની ફ્રેન્ડશિપ થઈ ગઈ. તો હું એ બાવા જોડે રહ્યો અને બાવા જોડે લગભગ હું 3 દિવસ રહ્યો હતો. તો એ 3 દિવસ દરમિયાન એ કોને મળાવે મને? બધા બાવાઓને. એના મિત્રો કોણ હોય? તો બધા બાવા. અને બધા ઓળખાણ આપે કે આ બાવો, આ બાવો MA વાળો બાવો, MA વિથ ઇંગ્લિશ, ઓર ડોક્ટર બાવો. બધા અલગ અલગ બાવા હતા. એક વસ્તુ મારું કોમન ઓબ્ઝર્વેશન હતું એ સમયે. મેં જ્યારે એમને પૂછ્યું કે તમે કેમ બાવા બન્યા, તો એક કે કોઈ કહેતા નહીં, પણ કે હું છે ને થોડું ક્રિમિનલ થિંગ્સ કરીને આવ્યો છું. ઇટ ઇઝ બેટર કે જેલમાં રહો એના કરતા બાવો બની. ઓકે, તો બીજા કોઈને મેં પૂછ્યું તો એને કીધું કે મને મારા વાઈફને બનતું નથી. એટલે હું મારા ગુરુ પાસે ગયો અને મેં એને કીધું મારે આવું થાય છે. તો કે તું તો સમ દુખ્યો છે, તું બે. એટલે everyone have a reason કે શુક્રવારે બાવા બન્યા હતા. પણ કોઈ એવું ના બોલ્યું કે હું ભગવાનની પ્રાપ્તિ માટે, ઈશ્વરની પ્રાપ્તિ માટે, આત્માની પ્રાપ્તિ માટે બાવો બન્યો છું. બાવો બનીએ તો લોકો તમને મળે ખરા, પ્રણામય કરે ને થોડું ભેટે આપે તો આપણું ચાલી જાય, પછી બહુ વાંધો આવે નહીં. તો એ રીતે 3 દિવસ દરમિયાન જે હું મળ્યો ને આ મેં ઓબ્ઝર્વ કર્યું કે મોટા ભાગના જે સાધુઓને મળ્યો તો હું, આ સાધુઓ કેવા હતા, એ લોકોએ વૈરાગ્ય લીધો હતો ફોર શ્યોર, પણ એમાં એનું વૈરાગ્ય કેવું હતું? રીઝન વૈરાગ્ય, રીઝન રિનાઉન્સિએશન. કે કોઈ કારણ છે, ઘરમાં આ કુટુંબ જોડે નથી બનતું, પત્ની જોડે નથી બનતું, પતિ જોડે નથી, પૈસાની તકલીફ છે, સામાજિક તકલીફ છે, ક્રિમિનલ એક્ટિવિટીઝ છે, વોટ એવર ઇટ ઇઝ. પણ અલ્ટિમેટલી આ બધું જ કર્યા પછી આના જોડે રહેવું એના કરતા તો બાવો બની જવું. તો આ વૈરાગ્ય નથી. આપણે છે ને ગુજરાતીમાં શું કહેવાય છે? સ્મશાન વૈરાગ્ય. ત્યારે કોઈ માણસ જાય ને ત્યારે લોકો એને મૂકવા જાય, અને મૂકવા જાય ને ત્યારે તો એવી વાતો કરે, એટલી બધી સરસ વાતો કરે, એટલે એવું લાગે કે બસ હવે તો આ જે વાતો કરી રહ્યા છે ને એ સ્મશાનથી સીધા ઘેર જઈને બાવા જ બનશે. કે આ દુનિયા તો નશ્વર છે અને કઈ સ્થિર નથી, અને શું મેળવ્યું એમ ગીતાનો સાર ચાલુ થઈ જાય આખે આખો. શું લાયા હતા અને શું લઈને જવાના છો. આ બધું ઘણું બધું બોલે. તમે એમને સાંભળો તો તમને એવું લાગે કે આ વ્યક્તિ હવે આ સંસારમાં રહી શકે નહીં. પણ તમે જરાક થોડી વાર પછી જુઓ ને તો એ સ્મશાનની બહાર ગોટાવાળાની લારી પર ગોટા ખાતા હોય. કે ભૂખ બહુ લાગી ગઈ.
અને પછી ઘેર પહોંચતા પહોંચતા તો બધો જ વૈરાગ્ય સાફ. એટલે કે કહેવાની વાત એ છે કે એક વૈરાગ્ય છે કારણ વૈરાગ્ય, કે જેનાથી કોઈ કારણથી તમારી અંદર વૈરાગ્ય આવે પણ એ ટકી ના શકે. કેમ ટકી ના શકે? કે જેમાં તમારી સમજણ જ નથી. ભગવાને તમને એવી પરિસ્થિતિ મૂક્યા કે હવે તમારે એ ફેસ કરવાની જ છે, અને આ જે વૈરાગ્ય છે યુઝલેસ છે. કેમ યુઝલેસ છે? કારણ કે એમાં કોઈ ડેવલપમેન્ટ નથી. તમે ખાલી રાહ જોતા હો. તમે ફોર એક્ઝામ્પલ તમારા વાઈફનો ઝઘડો થાય, અથવા તો વાઈફનો હસબન્ડ જોડે ઝઘડો, કે હસબન્ડનો વાઈફ જોડે ઝઘડો થાય. હવે તમે નક્કી કરો કે હવે તો તારા હાથનું બનાવેલું કંઈ ખાવું જ નથી. વૈરાગ્ય. સૂકી રોટલી ખાઈશ, હું જાતે રોટલી બનાવીને ખાઈ લઈશ, પણ તારા હાથની નહીં ખાઉં. એક દિવસ પસાર થાય, 2 દિવસ પસાર થાય, 3 દિવસ પસાર થાય, ઈચ્છા તો થાય, પણ વૈરાગ્ય તો ધીમે ધીમે ડાઉન થતું જાય. પછી ધીમે ધીમે ડાઉન થતું જાય ને એટલે પછી એવું લાગે ખરું બોલી તો ગયા, પણ હવે કરવું શું? સો નાવ યુ સર્ચ ફોર ધ ઓપોર્ચ્યુનિટી. હવે તમે શું કરશો કે તમે ઓપોર્ચ્યુનિટી શોધવા પ્રયત્ન કરશો. હવે ઓપોર્ચ્યુનિટી શોધવા જ્યારે પ્રયત્ન કરો ને એટલે બસ રાહ જોતા હો કે તમારા વાઈફ તમને કે હવે બહુ થયું, હવે તમારે ખાવું હોય તો બેસી જાઓ. તમે પહેલી વારમાં ના આવો, કે બીજી વાર પછી કે તું હવે આટલો આગ્રહ કરે છે તો આ બેઠો, મારે ખાવો નથી. અને પછી ખાવા બેસો તો 2ની જગ્યાએ 3-4 દિવસનો સ્ટોક પૂરો. સો સી ધીસ ઇઝ કારણ વૈરાગ્ય, જેને કહેવામાં આવે છે કે જે વૈરાગ્ય ઉત્પન્ન થયા પછી એનો કોઈ અર્થ રહેતો નથી, કારણ કે એ કોઈ કારણથી વૈરાગ્ય આવ્યું હતું ને એ જ કારણથી જતું રહ્યું. બીજું વૈરાગ્ય આવે છે વિવેક વૈરાગ્ય. વિવેક વૈરાગ્ય એટલે કે જેમાં તમે ધીમે ધીમે તમારી અંદર વિવેકશીલતા ડેવલપ કરો છો. તમે જે પણ વસ્તુને જુઓ છો, એને સમજો છો, એને જાણો છો, એના વિશે ચિંતન છે તમારું, તમે એને સમજી રહ્યા છો. જે રિયાલિટી છે એ સેન્સ બહારની રિયાલિટી તરીકે એને જોઈ રહ્યા છો. સેન્સ બહારની રિયાલિટી એટલે કે તમને સારી સુગંધ આવે તો ખોરાક સારો, પણ ખોરાક ખરેખર સારો હોય પણ સુગંધ સારી ના આવતી હોય તો, ટેસ્ટી હોય પણ સુગંધ એની ના આવતી હોય, વોટ એવર ઇઝ ધ રીઝન, તો તમે એને ખાવાના નથી. કારણ કે તમારું નાક તમને પહેલા કહી દેશે કે there is nothing to go beyond, આનાથી આગળ જવાની કોઈ જરૂર નથી. પણ જ્યારે તમે વિવેક ડેવલપ કરો છો, વિવેક મીન્સ proper clear understanding where you see the reality of life, તો શું થશે? તો તમે આ વિવેક જ્યારે વિકસિત કરો છો ત્યારે તમે દુનિયાને એઝ ઇટ ઇઝ જોવા પ્રયત્ન કરો છો. નરસિંહ મહેતાના વાઇફ એક્સપાયર થઈ ગયા 80 વર્ષે. 80 વર્ષે નરસિંહ મહેતાના જ્યારે વાઇફ એક્સપાયર થયા અને એ તો ક્યાંક ભજન કરતા હતા, તો એ ભજન વખતે કોઈ આવીને એમને કીધું કે ભાઈ તમે અહીંયા ભજન કરો છો પણ તમારા વાઈફ તો ગયા. તો નરસિંહ મહેતાને એમના પત્ની પ્રત્યે બહુ પ્રેમ હતો. તો નરસિંહ મહેતાના મોઢામાંથી પહેલો જ શબ્દ નીકળ્યો. શું નીકળ્યો? ભલું થયું ભાંગી જંજાળ, સુખે ભજીશું શ્રી ગોપાળ. એવું નથી કે એમને એના પ્રત્યે પ્રેમ નહોતો, પણ જે પરિસ્થિતિ છે આ પરિસ્થિતિ પ્રમાણે એનું વર્તન છે એને ઇમિડિયેટલી એક્સેપ્ટ કર્યું, તરત જ સ્વીકાર કરી લીધો કે યસ ધીસ ઇઝ ધ ફેક્ટ ઓફ લાઈફ, આમાંથી કોઈ બચી શકવાનું નથી. તો એના વિશે રોવું શું, એના વિશે ચિંતા શું કરવી? તો કહેવાની મૂળ વાત એટલી છે કે તમારી અંદર વિવેક ઉત્પન્ન કરવાનો છે. વિવેક ક્યારે ઉત્પન્ન થાય? કે જ્યારે તમે જે વસ્તુ છે એને સાચી સ્થિતિમાં જોઈ શકો. સાચી સ્થિતિમાં ક્યારે જોઈ શકો? કે જ્યારે તમારા સેન્સીસ જે છે એ સેન્સીસ બહારનો તમારો જે અનુભવ છે એ તમને કામ લાગશે. જે તમારા સેન્સીસ, આંખ જે કહી રહ્યું છે, તમારું નાક જે કહી રહ્યું છે, તમારી સ્કિન તમને જે કહી રહ્યું છે, આ બધું જ શું કહી રહ્યું છે? એ તમને જેટલું વધારે સુખ મળે ને એ સુખમાં રાખવા પ્રયત્ન કરશે. આંખથી સારું દેખાય તો આ સુખ, પણ આંખથી ખરાબ દેખાય તો આ દુઃખ. સ્વાદમાં સારું દેખાય તો
તો સુખ. પણ જો સ્વાદ ખરાબ હોય અને હેલ્ધી હોય તો સ્ટીલ ઇટ ઇઝ નોટ અ સુખ. કારણ કે ખાવામાં મજા આવી જોઈએ, દેખાવા એનો ફાયદો હોય કે ના હોય. સો અલ્ટિમેટલી આને કહેવાય વિવેક વૈરાગ્ય, કે જેની અંદર તમે દરેક વસ્તુને સ્થિર રહી શાંતિથી એને જોવા પ્રયત્ન કરશો ત્યારે સમજાશે કે કેટલું તમારું ઇન્વોલ્વમેન્ટ રાખવાનું છે અને કેટલું છોડવાનું છે. ફરીથી રિપીટ કરી દઉં કે જ્યારે આપણે વૈરાગ્ય વિશે વાત કરીએ છીએ તો વૈરાગ્ય ડઝ નોટ મીન કે તમારે છોડવાનું છે. વૈરાગ્ય મીન તમારે એનો પૂરેપૂરો ઉપયોગ કરવાનો છે, પણ જ્યારે છોડવાનું છે ત્યારે તમારે પૂરેપૂરું છોડવાનું છે, પછી એમાં કઈ આવે નહીં. સો ધેટ ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ. જો તમે ભૌતિક વ્યાખ્યા અને સામાજિક વ્યાખ્યા જે લોકોની છે એ લઈને ચાલશો તો તમને એવું જ માનશો કે હું તમને બાવા બનવાનું કહું છું. પણ હકીકત એ છે કે બાવા બનવાની તો વાત જ નથી આવતી, કેમ કે તમે સાધુ બન્યા પછી પણ તમારી સ્થિતિ એ જ રહેવાની છે. તમે ક્યાંક તો ઇન્વોલ્વ થશો ને, જ્યાં ઇન્વોલ્વ થશો એ કાં તો તમને પીડા આપશે, પહેલા તમને સુખ આપશે, પણ એ સુખ આપ્યા પછી એ તમારા માટે પીડાનું કારણ બની જશે. સો વોટ ઇઝ અ મિડ વે? મધ્ય રસ્તો શું છે? મધ્ય રસ્તો છે કે તમારા જીવનમાં જે પણ બની રહ્યું છે, જે પણ ઘટનાઓ આવી રહી છે એને એઝ ઇટ ઇઝ એક્સેપ્ટ કરવાની છે, એનો સ્વીકાર કરવાનો છે. એનાથી ભાગવાની જરૂર નથી, તમારે આસક્ત થવાની નથી જરૂર, ધેટ ઇઝ કરેક્ટ. પણ તમારે એનાથી રન ઓવર એટલે કે ભાગી જવાની પણ જરૂર નથી, પણ તમારે એને જોવાની જરૂર છે, તમારે અનુભવવાની જરૂર છે, તમારે એને સમજવાની જરૂર છે. જ્યારે તમે એને સમજશો, એને અનુભવશો ત્યારે તમને સમજાશે કે જે વસ્તુ તમારી સામે બની રહી છે આ માત્ર અને માત્ર તમારા માટે એઝ અ યુઝર આવી અને પસાર થઈ જવાની પ્રક્રિયા છે. જો આ ભાવ ઉત્પન્ન થાય ધેટ મીન્સ કે વિવેક ભાવ એને કહેવામાં આવે છે. વિવેક એટલે શું? આપણે ઇંગ્લિશમાં શું કહેવાય? નો રાઈટ, literal like you are thinking properly કે તમને maturity thinking, mature thinking, right? Kind of mature thinking કે જેની અંદર તમે જે વસ્તુ જોઈ રહ્યા છો એની અંદર મેચ્યોર લેવલ ઉપર તમે જોઈ રહ્યા છો, અને જ્યારે તમે મેચ્યોર ઉપર જોશો ત્યારે તમારું ઇન્વોલ્વમેન્ટ ત્યાં થશે નહીં. ભગવાન બુદ્ધે જ્યારે પોતાનો સંસાર છોડ્યો ત્યારે એમને એમના કુટુંબીજનોએ શું કીધું કે તારી તો તું રાજા છે, તારી પાસે આટલી બધી ધન દોલત છે, આટલી બધી વસ્તુઓ છે, લોકો આની માટે માગતા દોડતા આવે છે અને તું એને છોડીને જઈ રહ્યો છે. તો ભગવાન બુદ્ધે કીધું કે મને એને છોડવાનું કોઈ દુઃખ નથી. કેમ મને દુઃખ નથી? કારણ કે આજે નહીં તો કાલે આ છૂટી જશે, આજે નહીં તો કાલે આ વસ્તુ છૂટવાની જ છે. there are no option. પણ મને આનંદ એ વાતનો છે કે જ્યારે હું છોડી રહ્યો છું ત્યારે મારી પાસે સમય છે. એટલે કે એનો અર્થ એ થયો કે ભગવાન બુદ્ધ શું કહે છે કે જ્યારે વ્યક્તિનો અંત સમય આવે છે ત્યારે એને આ વસ્તુ છોડવી પડે છે અને ત્યારે એને પસ્તાવો થાય છે. જ્યારે એને એ સમયે પસ્તાવો થાય છે ત્યારે એની પાસે સમય હોતો નથી. આજે હું યંગ છું અને મારી પાસે સમય છે, અને જો હું આજે મેં આને છોડી છે તો હું આ સમયગાળા દરમિયાન ઈશ્વર પ્રાપ્તિ માટે કંઈક પ્રયત્ન કરી શકીશ. અને પછી તો તમને આખી હિસ્ટ્રી ખબર છે. તો કહેવાની મૂળ વાત એટલી જ છે કે સી whenever we are talking about vairagya, there are two things to remember. First, involvement, the level of involvement should be limited to everything, but that does not mean you run away from your responsibilities. તમારું બાળક છે તો તમારા બાળક પ્રત્યેની તમારી કોઈ પણ જવાબદારીથી તમારે ભાગવાનું નથી, પણ એની અંદર મારાની ભાવના બી નથી રાખવાની. માય સેલ્ફ, એમ કે મારું બાળક. એક ભાઈ બેઠા હતા અને એમને ફોન આવ્યો, એના મિત્રોની પાર્ટી હતી તો બધા બેઠા બેઠા વાતો કરતા હતા અને કોઈનો ફોન આવ્યો
એટલે ઓલાનો ફોન આવ્યો ને તેણે કીધું કે એક લેડીનો ફોન હતો, એટલે એને ફોન કર્યો અને એને કીધું કે હું અત્યારે અહીંયા સ્ટોરમાં છું અને હું આ ₹1,00,000 હાર લઈ લઈશ તો હું લઈ લઉં. તો ઓલો કે હા હા, 1,00,000 શું કરવા, તું તારે 2,00,000 લે, 2,00,000 શું કરવા, તું 2 લે. એટલે એના મિત્રો તો બધા આમ ચકિત થઈ ગયા કે ઓહો, કે આ તો ગજબ કહેવાય. એટલે ઓલી કે લઈ લઉં ને, તો કે હા લઈ જ લે, તું તારે જરાય ચિંતા ના કર. પછી ફોન મૂકાઈ ગયો. એટલે ઓલાના એના મિત્રો બધા બેઠા કે સારું કહેવાય, તું તો ભાઈ તારા વાઈફનો ફોન આવે તો બહુ પરમિશન આપી દે, એટલું બધું તો મોંઘું કહેવાય. તો કે મારી વાઈફનો ક્યાં હતો, તો કોકનો ફોન આવે, મિસ કોલ હશે, રોંગ નંબર હશે, મને પૂછું લઈ લઉં, તું લઈ લે, એ શું કરવા, લે. મારે ક્યાં જવાનું છે, મારું કાર્ડ તો સેફ અને પ્રોટેક્ટેડ છે, જેનું ગયું એનું ગયું. પણ ખરેખર જો આવે તો તમે કહો ના આપણે એક કામ કરીએ ને 2 જણા ભેગા જઈએ, અત્યારે થોડી શાંતિ આપણે જઈને જોઈએ. અને મારી માટે જઈને જોવે તોય શું કરે કે લાખનો હોય તો એને 25 ઉપર લાવીને આ લઈ લે. બાકી પણ આપણું ક્યાં, આપણું કઈ હતું નહીં. તો પછી એક શું કરવા, 2 લે ને. મારાની ભાવના કેટલી પ્રબળ, અને આ જે મારાની ભાવના છે, this will be a problem. તો પહેલી વસ્તુ છે કે તમારું લેવલ ઓફ ઇન્વોલ્વમેન્ટ તમારે ઓછું રાખવાનું છે. પણ નેચરલી ખરેખર હકીકત તો એ છે કે એ શક્ય નથી હોતું. કેમ શક્ય નથી હોતું? કારણ કે એને જ માયા કહેવાય. માયા કોને કહેવાય? કે જ્યારે તમે આ બધી વસ્તુમાં ફસાવો ને, પછી તમારી પાસે એનાથી બહાર વિચારવાની કેપેસિટી હોતી નથી. અને માયા એટલી બધી સ્ટ્રોંગ હોય કે જે તમને એની બહાર આવવા દે નહીં. તો બીજી વાત આવે છે, તો આપણું શાસ્ત્ર એવું કહે છે કે તો તમારે બીજો રસ્તો છે, અને બીજો રસ્તો એ છે કે જેમાં તમે તમારા આત્મ તત્વ ઉપર ધ્યાન આપો, તમારા મૂળભૂત કેન્દ્ર ઉપર ધ્યાન આપો. જો તમે તમારા મૂળભૂત કેન્દ્ર ઉપર ધ્યાન આપો છો તો તમારા માટે આસક્ત થવું શક્ય નથી, તમારા માટે ઇન્વોલ્વ થવું શક્ય નથી. You have to focus on your આત્મ તત્વ, your soul, બ્રહ્મ તત્વ. અને એની ઉપર જો તમે ફોકસ થયા, so automatically you are not able to involve anywhere. You perform your duty very well, still you are not involved. એટલે કે તમારી દ્રષ્ટિ કેવી હોવી જોઈએ? તમારી દ્રષ્ટિ હોવી જોઈએ ઈશ્વર તરફની, બ્રહ્મ તરફની. અને એ જો બ્રહ્મ તરફની દ્રષ્ટિ હોય, ક્યારે થઈ શકે? જ્યારે તમે આ આખી કુદરતની પ્રક્રિયા છે ને એને સમજો. માની લો કે મારા હાથમાં બી હોય, બરાબર? બી એના હું હાથમાં લઈ અને બારેની બાર આમ નાખી દઉં ને, આઈ ડોન્ટ નો, પણ કદાચ વર્ષ પછી આવું ને તો એ જ બી મને બહાર ઉગેલા દેખાય. સીડ્સ, રાઈટ? કે જે સીડ્સ છે એ તમને નથી ખબર કોણ ઉગાડશે ને કેવી રીતે ઉગાડશે ને ક્યાંથી ઉગશે, પણ એ દરેક સીડની અંદર એક જીવન ઉત્પન્ન થવાની પોસિબિલિટી છે. અરે રોડની વચ્ચેની ફાટ હોય ને એની અંદર જતું રહે અને એની અંદર જઈ અને એમાંથી પાછું ઉગે, જે તમે લોજિકલી કોઈ દિવસ વિચાર્યું ના હોય. તેમ છતાં પણ એની વચ્ચેથી પણ જીવ નીકળી શકે છે. એ જ રીતે ઈશ્વરે આ જે સંસાર બનાવ્યો છે, આ સંસારની અંદર આવા સીડ્સ નાખેલા છે, અને આ સીડ્સનું નામ આપેલું છે વિચાર. આ વિચાર ઉત્પન્ન થશે. જ્યારે આ વિચાર ઉત્પન્ન થશે, આ વિચારો હંમેશા તમારી સેન્સરી ઈચ્છાઓમાંથી ઉત્પન્ન થશે. કામ, ક્રોધ, લોભ, મોહ, માયા, આ જે બધી જ વસ્તુ વિશે વાત કરવામાં આવે છે એની અંદરથી આ વિચારો ઉત્પન્ન થશે. અને એ વિચારો ઉત્પન્ન થશે એટલે તમે ગયા, પછી તમારા માટે છૂટવું શક્ય નથી.
તો આ જે સીડ્સ ઉત્પન્ન થવાની પ્રક્રિયા છે એ જો તમે સમજી લો, એનો બેઝ સમજી લો ને, તો પછી આ સીડ્સ જે છે એ તમારી માટે ઉત્પન્ન થઈ શકવાના નથી. ઈચ્છાઓ ઉત્પન્ન થવી એ ખોટી નથી. જ્યાં સુધી જીવન છે ત્યાં સુધી ઈચ્છાઓ ઉત્પન્ન થવાની છે. પણ જ્યારે આ ઈચ્છાઓ તમારા માટે પ્રબળ બનવા લાગે છે, then from this point the pain got started. આખી સ્ટોરી ત્યાંથી ચાલુ થશે. તો આ જે ઈચ્છાઓ ઉત્પન્ન થાય છે, આ પાયો થયો. કુદરતે આમ દી વેરી દીધા છે તમારા ને મારા, કે તમે આમ રસ્તે જાઓ ને તમને પાપા જોનનો પિઝા દેખાય, તો આ કેવું બી ગયું. મને યાદ છે કયું, એક વખત હું મારા કોઈ રિલેટિવની જોડે, હું લગભગ હશે 12-15 વર્ષનો હોઈશ, અને મારા કોઈ રિલેટિવની જોડે હું જતો હતો. એ લોકો સાડીની ખરીદી કરવા ગયા. મારા મધર હતા ને બીજા રિલેટિવ હતા. તો મને કોઈ દિવસ અનુભવ નહીં લેડીઝ જોડે સાડી ખરીદવા જવાનો. એટલે હું તો, મને કે તું આવીશ? મેં કહ્યું હું આવીશ. એટલે હું તો ગયો અને મેં પૂછ્યું કેટલી વાર લાગશે? તો એ કે અડધો પોણો કલાક. મેં કીધું ઓકે. એટલે હું તો મારા મધરને લઈ અને મેં તો સાડીની દુકાને ગયા અને હું જઈને બેઠો ટેબલ ઉપર, કે મારે આમાં કંઈ જોવા જેવું હતું નહીં. એટલે પછી તો એ લોકોએ ચાલુ કર્યું. આમ ઇન્ડિયામાં તો ગાદલા પાથરેલા હોય અને એની ઉપર આમ આ બધું સામે બધું લેડીઝ બેઠો ને આમે એની સામે ઓલો સેલર બેઠો હોય અને આમ કરીને ખોલે કે સાડી લઈ લે, આમ જોઈ લે. તમામ જુએ કે આની અલગ કલર બતાવો, પેલો ફટફટ વાળી આમ મૂકે બીજી, અને એમ કરતા કરતા કેટલી સાડીઓ એમ એટલે 25, 30, 35 જેવી તો સાડી નતો, અમને કોઈ પસંદ ના આવી હોય. પછી છેલ્લે બહુ મહેનત કર્યા પછી પસંદ આવી ગઈ. એટલે મેં વિચાર વાસ હવે બચે લગભગ 2-3 કલાક તો થઈ જ ગયા હતા એમાં, અને મારો ટાર્ગેટ અડધો કલાકનો, એની સામે 3 કલાક થઈ ગયા હતા. એટલે હું એકદમ ખુશ થયો કે ચલો સરસ, બધું પેકિંગ થઈ ગયું. પછી ઓલો સેલર શું કે તમારું ઠીક છે, આ તો તમારું થઈ ગયું, પણ આ તો ખાલી નવી એક ડિઝાઇન આવી છે, ખાલી જોઈ લો. અત્યારે આપણે લેવાની વાત જ નથી, અને એ જોઈ લો તમે. તો મને એમ કહેવાય બધા જે હશે ના પાડશો, ત્યાં એમણે કીધું કે હા બતાવો. બંનેને ખબર છે, સેલરને ખબર છે કે આ લેવાના નથી, અને બાયર છે એને ખબર છે કે આ મારે લેવાની નથી. બંનેને ખબર છે, તોય બંને જણા ચાલુ. ઓલો સેલર આમ કરીને આમ બતાવે ને આ બાજુ ઓલા જોવે, હા તો બહુ ભાઈ આ કેટલા નહીં, આ તો આટલા નહીં. અને એમાં બીજા લગભગ 1 થી 1.5 કલાક ગયો. એટલે see this is out of my logic that why this is happening. એટલે પછી મેં છેલ્લે બધા બિલ કરતા હતા ને ત્યાં ઓલા જે દુકાનદાર હતો ને એને સિક્રેટલી મળવા ગયો. એટલે મેં એને પૂછ્યું, મેં બધું વેચાઈ ગયું તું તારું, તું આ જ વસ્તુ તું બીજા કસ્ટમરને બતાવ્યો તે કલાક ત્યાં આપ્યો તો તારે ખરેખર વેચાણ થયું હોત ને અત્યારે હાવ યુઝલેસ આ ટાઈમ બગાડ્યો તારો એમ. Then he said, very good thing, I dropped the seed. મેં શું કર્યું છે? બી નાખી દીધા. એટલે હવે એ ઘેર જશે, ઘેર જશે ને ફરીથી આખો સપનામાં આ ચર્ચા થશે, એના ઉપર પ્રોસેસ ચાલુ થશે. અને પ્રોસેસ ચાલુ થયા પછી મહિના પછી તમે જો અહીંયા જશો. And that is like, this is where the seeds are. I'm talking about the seeds. એ જ રીતે મનુષ્ય જીવનની અંદર ઈશ્વરે શું કર્યું છે? સીડ્સ નાખેલા છે. જેને સીડ્સ પિક કરવા છે એને પિક કરવાના છે, અને જેને સીડ્સને જોઈ અને પસાર થઈ જવાનું છે એને પસાર થઈ જવાનું છે. Now it is on us. હવે એ આપણી ઉપર આવ્યું કે whether we are picking up the seeds or not. If you are picking up the seeds, you are in the punarapi jananam, punarapi maranam. If you are not picking up the seeds, you are looking at it, but you are passing through, because now you understand. તમે understand કરી રહ્યા છો કે આ બધું શું છે? ઝાડ છે.
અને આ ઝાડના લીધે કુદરત ચાલે, લગભગ આ દુનિયા ચાલે છે. તમને એવું લાગતું હોય કે આપણે બી આ સંસાર કઈ રીતે ચાલે છે, તો આ જ ઝાડના લીધે ચાલે છે, કે જેમાં કુદરત તરફથી સીડ્સ નાખવામાં આવે છે અને સીડ્સને તમે અને હું પિક કરીએ છીએ અને એ પિક કરવાના લીધે આ સંસાર વધતો કેટલાય વર્ષોથી ચાલ્યો આવે છે. So there is nothing wrong in that, but if you come out of that cycle, in that case શું કરવાનું છે? તમારી અંદર વિવેક ઉત્પન્ન થવો જોઈએ, મેચ્યોર થિંકિંગ ઉત્પન્ન થવી જોઈએ કે યસ આઈ અન્ડરસ્ટેન્ડ. તમને કોઈ પિઝા ખાવા આપે તો there is nothing wrong to eat, પણ પછી તમને એવી ઈચ્છા થાય કે હવે હું પિઝા જ ખાઈશ, then it is a problem. મારો નાનો છોકરો છે, એને વચ્ચે એવું નક્કી કર્યું એટલે હવે અમે લોકો એવું નક્કી કર્યું કે કંઈ ખાતો નહોતો, તેને બિસ્કિટ અને દૂધ આપતા હતા. અને પછી તો થયું એવું કે બિસ્કિટ દૂધ 1 દિવસ 2 દિવસ 3 દિવસ ચાલ્યું અને પછી એના રોટલીને બધું ખાવાનું બંધ. શું એને ક્યારે બી પૂછે ને કે શું ખાવાનું, તો કે બિસ્કિટ ને દૂધ, બીજું કઈ બી આપે બધાને ના પાડે. સો ધીસ ઇઝ અ રોંગ સીડ. એટલે મેં એને કીધું કે લે ભાઈ આ બિસ્કિટ એક તું ખાઈ લે, પણ હવે દુનિયામાં બિસ્કિટ બનવાના હવે તારા છેલ્લું ખાવું તો ખાઈ લે. એટલે પછી માની ગયો. એટલે પછી મને જ્યારે બિસ્કિટ ની યાદ આવે હું એ જ કહું કે દુનિયામાં બિસ્કિટ બંધ. એક વખત મેં બહાર ગયા હતા તો જોઈ ગયો. એટલે મને બોલતો તો મને ઈશારા કરીને સમજાવે. મેં કીધું એ તો આ લોકો રાખ્યા છે, આપણે લઈ શકીએ નહીં. See, the thing what I am saying is કે we need to understand કે આ જ રીતે દુનિયા ચાલવાની છે અને આજે તમે મિસ કરશો તો ફરીથી એક સાયકલ રન થશે અને રન થયા પછી તમે એ જ સિચ્યુએશન ઉપર આવીને ફરીથી ઊભા હશો. હવે એ વસ્તુમાં તમે કામને મહત્વ આપશો તો આ પ્રોસેસ કન્ટિન્યુઅસ ચાલશે. અને ક્રોધને મહત્વ આપશો, આ પ્રોસેસ કન્ટિન્યુઅસ ચાલશે. ઇશ્યુ એ નથી કે આ પ્રોસેસ ચાલી રહી છે, ઇશ્યુ એ છે કે તમારી પાસે જે જન્મ મળ્યો છે મનુષ્ય તરીકેનો, આ જન્મ મિસ થઈ રહ્યો છે, આ જઈ રહ્યો છે. અને શેમાં જઈ રહ્યો છે? ખાવામાં, પીવામાં, જે આપણે વાત કરીએ એમ કામ, ક્રોધ, લોભ, મોહ, માયા બધાની અંદર એ જઈ રહ્યો છે. ધેટ્સ ઓલ. નુકસાન આમ જોવા જઈએ તો કંઈ નથી. ઇફ યુ વોન્ટ ટુ એન્જોય ઇટ, યસ, બટ ધેન કીપ ઇન માઇન્ડ કે જ્યારે તમે જીવનમાં જે પણ વસ્તુ તમને એવું લાગતી હશે કે આ મને સુખ આપશે, એ આગળ જતા તમારી માટે દુઃખનું કારણ બને છે. તમને એવું લાગે કે મને મીઠાઈ બહુ ભાવે તો હું મીઠાઈ ખાઈશ, તો મીઠાઈ ખાધા પછી એ જ મીઠાઈ સેમ વસ્તુ તમારા માટે દુઃખનું કારણ એટલે બનશે કે તમે હવે ડાયાબિટીસના ગ્રાહક થઈ જાઓ છો, હોવા છતાં પણ ખવાતું નથી. પહેલા શું સિચ્યુએશન હતી? કઈ નહોતું, ખાવ એટલું ખવાય, પણ એ વખતે એક ખાવાની બદલે 10 ખાતા. તો હવે શું થયું? હવે એવી સિચ્યુએશનમાં આપણે આવીને ઊભા રહી ગયા કે જે જગ્યાએ 10 ખાવા છે પણ એકય નથી ખવાતું. એક પણ નથી ખવાતો. તમે એક ખાવા જાઓ ને તો તમને વિચાર આવે કે ખાવ કે ના ખાવ, બીકોઝ there are complications. તો this is how it will work. So આપણે વિચારવાનું છે કે આપણે શું કરવાનું છે અને એની માટેનો જે રસ્તો એ છે કે તમારી કેવી બુદ્ધિ હોવી જોઈએ? વિવેક બુદ્ધિ. તમારી અન્ડરસ્ટેન્ડિંગ એ લેવલ ઉપર આવવી જોઈએ કે આ જે પ્રક્રિયા થઈ રહી છે આ પ્રક્રિયામાં મારું ઇન્વોલ્વમેન્ટ કેટલું છે અને અલ્ટિમેટલી મારો મૂળ ગોલ જે છે ને ઈશ્વર પ્રાપ્તિનો હોય ને તો ઓટોમેટિકલી આ બધા જ ઇન્વોલ્વમેન્ટ છે એ તમારા માટે ઇન્વોલ્વમેન્ટ રહેશે નહીં, બંધન નહીં બને. વસ્તુ બંધન ના થવી જોઈએ. યુઝ કરો તો પ્રેમથી કરો. તમે ખાવા માંગો છો તો પૂરેપૂરું પ્રેમથી ખાઓ અને હું તો કહું એ રીતે ખાઓ, તમે એ રીતે ખાઓ કે માની લો કે આજ પછી તમને આ કોઈ દિવસ મળવાનું જ નથી. એટલું બધું પ્રેમથી સરસ રીતે તમે એને ખાઓ કે જિંદગીમાં તમે છેલ્લી વાર ખાઈ ગયા છો. એમાં કંઈ ખોટું નથી, પણ જો તમે આ જ જોઈએ છે ને આ જ વસ્તુ મારે
રિક્વાયરમેન્ટ આના વગર મારે ચાલશે નહીં, ત્યાંથી ઇશ્યુ ચાલુ થાય છે. તો ધ્યાન આપણે જ્યારે કરીએ છીએ ને ત્યારે એક્ઝેક્ટલી આ જ વસ્તુ ઉપર આપણું ફોકસ હોય છે. જ્યારે તમે ધ્યાન કરો છો ત્યારે ઘણા મને કહેતા હોય છે કે મને બહુ બધા વિચારો આવે, આમ વિચારો આવે, અલગ અલગ વિચારો આવે, કેટલા જાત જાતના ભાતના વિચારો આવે, કેટલીય ઈચ્છાઓ પૂરી થતી હોય એવા વિચારો આવે. તો આ ક્યારે બંધ થશે? એનો જવાબ છે જ્યારે તમારા નાખેલા બીજ છે ને એ પૂરા થશે ત્યારે તમારી ઈચ્છાઓ પૂરી થશે. જ્યાં સુધી એ બીજ છે ત્યાં સુધી આ વિચારો તમને આવવાના છે. પણ ગુડ થિંગ ઇઝ કે આ વિચારો જ્યારે આવી રહ્યા છે ત્યારે તમે આ વિચારોને જવા દઈ રહ્યા છો, એને કાઢી રહ્યા છો, પણ સાથે કંઈક નાખી નથી રહ્યા. તમે નવા વિચારો ઇન્વોલ્વ નથી થતા, એડ નથી થતા, પણ જૂના નીકળી રહ્યા છે. સો ધેટ ઇઝ રિયલી ગુડ. તો ધ્યાન દરમિયાન આપણે આખી આ પ્રોસેસ આ રીતે ચાલી રહી છે કે તમારા અજ્ઞાત મન કેવું છે ખબર છે? ઇટ ઇઝ લાઈક અ હાર્ડ ડિસ્ક, જાયન્ટ હાર્ડ ડિસ્ક. આપણે અત્યારે તો 1 GB 2 GB 3 GB 10 GB ની હાર્ડ ડિસ્ક કે 10 TB ની હાર્ડ ડિસ્ક આવે છે. તમારી જે હાર્ડ ડિસ્ક છે ને એ જાયન્ટ છે, સુપર જાયન્ટ હાર્ડ ડિસ્ક છે. અને એ હાર્ડ ડિસ્કની અંદર આપણા મનુષ્ય જન્મના જેટલા પણ સંસ્કારો છે, આપણે જે ભોગવ્યા છે એ બધા જ એમાં છે. અને that are the seeds. અને એ seeds જે છે એ seeds ધ્યાન દરમિયાન બહાર આવશે. So when you sit in meditation, thoughts will come and then there is nothing wrong with those thoughts. Why? Because those thoughts are seeds in our unconscious mind. When it comes out, you will be okay. એ નીકળતા જશે અને છેલ્લે જે સિચ્યુએશન આવશે એ નિર્વિચાર આવશે. કેમ નિર્વિચાર? બીકોઝ there is no seed. There is no seed, so there is no thought. So nothing wrong. એટલે કે જો વિચાર આવતા હોય અને તમને એમ લાગતું હોય કે મારું ધ્યાન નથી થઈ રહ્યું, તો ઉપરથી હું તો એમ કહીશ કે સારું કહેવાય કે વિચારો આવે છે, કારણ કે એ તમારા વિચારો બહાર નીકળી રહ્યા, સીડ્સ કન્ઝ્યુમ થઈ રહ્યા છે. તો લેટ ઇટ બી કન્ઝ્યુમ. એને તમે રોકવા પ્રયત્ન ન કરો. કેમ કે બે ઘટનાઓ આમાં એક સાથે બનશે. એક, તમારા જૂના વિચારો આવી રહ્યા છે. બીજું, તમારી અંદર અભાવ નથી ઉત્પન્ન થઈ રહ્યો. ધ્યાન દરમિયાન અભાવ નથી ઉત્પન્ન થઈ રહ્યો. જ્યારે તમારામાં અભાવ ઉત્પન્ન થાય છે, એટલે કે સ્કેર્સિટી જ્યારે ઉત્પન્ન થાય છે, ત્યારે તમારું શરીર માંગવાની શરૂઆત કરે છે. તમારું શરીર શું કહે છે કે મને આ આપી દો, મને ઓલું આપી દો, મને આ ખાવું છે, મારે આમ ફરવા જવું છે, મારે આ જોવું છે, મારે આ સૂંઘવું છે, મારે સાંભળવું છે. કેમ? કારણ કે ત્યાં સ્કેર્સિટી ઊભી થઈ. જે રૂટીન લાઈફમાં અત્યારે આપણે બેઠા છે એમાં થઈ શકે, પણ જ્યારે તમે ધ્યાનમાં બેઠા છો ત્યારે આ પ્રોસેસ વેરી હાઈ લેવલ ડાઉન જાય છે અને એ દરમિયાન વિચારો બહાર આવે છે. તો લેટ ઇટ કમ આઉટ. So for that purpose, what is important? Do the meditation regularly. Keep it in your mind that this is your food. You require a food for your body. You eat it every day 2 times. You require food for your mind and soul. Don't eat it for 2 times. At least eat it for 1 time. Half an hour. If you can increase the time, that will be good. If you don't, still it is quite okay. Half an hour is more than enough. So this is how our focus is, and when you do meditation, automatically the seeds from the unconscious mind will come out. It will keep your mind calm. It will reduce your anxiety. It will reduce your pain of life. આ દુનિયામાં કોઈને પૂરેપૂરું મળતું નથી. તમે વિચાર્યું કંઈક હોય, થાય કંઈક બીજું અને બને કંઈક બીજું. તો આ દુનિયામાં કોઈની બધી જ ઈચ્છાઓ પૂર્ણ થતી નથી. અને જો ઈચ્છાઓ પૂર્ણ નહીં થતી હોય તો એમાં તમે અપવાદ નથી. તમે એમ વિચારો કે બધાને બધી ઈચ્છાઓ પૂરી થઈ, મારી થઈ
નહીં. તમે બીજાની લાઈફ જોઈ શકો, પણ તમે એ બીજાની લાઈફમાં એની શું ઈચ્છાઓ હતી એ તમને ખબર નથી. તો એ ઈચ્છાઓ એની પૂરી ના થઈ અને એના લીધે એ દુઃખી છે, પણ તમે એને જોઈ રહ્યા છો એટલે તમે શું કહેશો કે આની તો બધી જ ઈચ્છાઓ પૂરી. તો હકીકત એ છે કે કોઈની કોઈ ઈચ્છાઓ પૂરી થતી નથી. શક્ય છે કે ઘણી બધી ઈચ્છાઓ પૂરી થાય, પણ ઈચ્છાઓ ઉત્પન્ન થવાની બંધ નહીં થાય અને ઈચ્છાઓ બધી પૂરી નહીં થાય. અને એ જે નહીં પૂરી થવાનું જે દુઃખ છે ને, આ દુઃખ તમારા પુનર્જન્મનું કારણ બનશે. કારણ કે પીડા તો એ જ આપશે. જે મળી ગયું એનું તો કોઈ વેલ્યુ છે નહીં. આજે મારી પાસે પાણીની બોટલ છે, હું તરસ્યો છું, તો મને આ પાણીની કિંમત નહીં હોય. કેમ? કારણ કે આ તો મારી પાસે છે, આ તો મારે ગમે ત્યારે ખોલીને હું પી લઈશ. પણ મારે તો હવે ડ્રિંક પીવું છે, કોકા કોલા પીવું છે, અને એ મારી પાસે નથી. સો આઈ વિલ કીપ સેઇંગ, આઈ વિલ કીપ સર્ચિંગ ફોર ધ કોકા કોલા. અને જો એ મને મળી જાય તો મને પૂરી થાય. પણ પ્રોબ્લેમ ત્યાં અટકશે નહીં, કારણ કે જેવું મારા હાથમાં કોકા કોલા આવશે એટલે હું કંઈક નવું શોધીશ. જે વસ્તુ મારા અધિકારમાં છે, જે વસ્તુઓ મારા અધિકારમાં છે, એ બધી જ વસ્તુઓનું મને કોઈ દિવસ વેલ્યુ રહેવાની નથી. જે વસ્તુ મારા અધિકારમાં નથી એ બધી જ વસ્તુ મારે જોઈએ છે. અને એ જે અધિકારમાં નથી એ મારું દુઃખ છે. પણ સાચી વસ્તુ એ છે કે જે અધિકારમાં છે એને એવી રીતે વાપરો, એનો એવો આનંદ ઉઠાવો કે તમારા જિંદગીનો છેલ્લો દિવસ હોય અને છેલ્લી વખત તમે એને યુઝ કરતા હો, તો તમે એનો પૂરેપૂરો લાભ ઉઠાવી શકશો. જો તમે અધિકારની વસ્તુને નેગ્લેક્ટ કરશો અને અધિકારમાં નથી એની પાછળ દોડશો, તો આ પ્રોસેસ કોઈ દિવસ અટકવાની નથી. તો અત્યારે હવે આપણે 10-15 મિનિટનો બ્રેક લઈશું અને 10 મિનિટ પછી આપણે ધ્યાનની શરૂઆત કરીશું. Let me summarize what we had discussed. The first thing is, the humans have only two tendencies: to be involved or to be not involved. The not involving part is called vairagya, or it is called the renunciation. And the one where you are involved in all the sensory things, which is called asakt, or which is called involved person. As an individual or as a human, we don't have much to do. Why? Because naturally there is some method, naturally there is flow, and if you don't come out of that flow, then the life will go, it will run and it will end. Like it was ended for thousands of people before us. If you don't take any action, we don't understand like how fast it is going. Like before a few years, I was at 10 and then I become 15 and then I'm 20. Right now I'm at 30 and 35 and 40 and 50 and we don't know what time it will become 99, and it will so fast that we don't have a time. So here we have to understand that when we talk about the natural things, by default, that means we don't have any options. But if you want to add on, then yes,
But for that purpose, you have to try. You have to do some extra efforts. So today we will be doing a meditation with the extra efforts. What we have to do, let me explain you in little bit, like in small part. What I am saying is, when I am saying by default, that means naturally nature gives us some capability. Let's say if you buy a new car. So when you buy a new car, the dealer will give you full of tank. Like the gas is full of tank because this is new car. But if you go to him again second time, he will say, oh, that's for first time only. Why you are coming for second time? He will not fill it up. Same way, nature give us first time full of everything. But the second time is your action. You have to take an action. Same way, when I am talking about meditation here, meditation is an action. I believe normally when we breathe out or breathe in normal life, it is a pranayam. You are inhaling, you are exhaling. If you ask me what is the definition of pranayam, then I will say inhale and exhale. What we are doing in pranayam, same thing. But the method is different. So technically, from birth, we are doing pranayam. And because of that pranayam, the energy level will increase or decrease. But if you do the extra portion, extra efforts on there, then it will increase the energy at much higher level. So again, let me come back to the point which is called the default setting. Same way, when we are living our life, our focus is on the asakti stage. Asakti stage means where you involve yourself at every point, in everything. There are two ways. Like now, this is a little bit technical, but we will be doing a meditation like that, and that's why I just want to explain it to you. When we close eyes. So when we are closing the eyes, the first question is, are we stop looking or we are just closing the eyes? When we close our eyes, so that means we are just closing this cover. It is right now open, but I am closing it. But does that mean that I am stopped looking? My eyes are not working? No, my eyes are working. But it have the cover now, so that's why I can say my eyes are closed, but I cannot say my eyes are not functioning. When you close your eyes, there are two stages: default setting and extra setting. When I say the default setting, that means when you close your eyes, your eyeballs will be focused on here downside, like on the top of your nose, whether you are aware of that or not. But your eyes are focused on your nose side, which is you are focusing on downside, means you are more focusing on your sensory things, which means bodily things, which means you are more focused on worldly matters. And this is natural, whether it is you, me or anyone else. તમે રાતે સુવા જાઓ, at that time if you observe, you will come to know that at the time of sleep, your eyeballs, when you close your eyes, you don't stop, like your eyes is still functioning, but your eyeballs will start focusing on this downside, the base or top of your nose, most of the time. And it will go on for 100 years. If you don't understand it, it will go on for 100 years.
So the first thing you have to understand is your eyes will not stop functioning even if you close your eye cover. Still you are looking at it, still the picture is coming to you, but the picture is covered by the cover. Let's say I have the camera. Give me the camera. Cover. Cover can. Okay. Think about the cover. This is my hand is a cover. So this is my eye. I can see it from here like this. Now I don't want to use the camera. So what I do, at the time when I go to sleep, I close the cover, and when I see it here, it is blank. It is like dark. But if I see from here, the functioning from here to here is still working. But the problem is the cover. So I can say the cover is closed, that's why I can't see the light. But still the camera is working. The same way the camera is working, the eyes are working, but I am closing my eyes. And that's why I cannot see anything. I see the dark. And when you close your eyes, automatically this is a natural reaction of your body that okay, now it's time to relax, it's time to sleep, it's time to make yourself comfortable, and then you just focus your eyeballs on your nose tip here, like nose tip or below side. This is a natural process. Now here we have to take an extra step. This extra step is where you have to close your eyes, which is correct. Whether your eyeballs are focusing here or anywhere, I don't care. But when you close your eyes, your focus, your mental focus, forget about the eye focus. I am not saying whether you have to focus with your eyes or not, but I am saying your focus should be somewhere here, which is called the focus on Agna Chakra. So when I close normally I close my eyes, my eyeballs are focused over here, and my consciousness also focused downside. This downside means you are focusing on your sensory things. Even when you sleep and the dream comes, at that time if your focus was on the sensory things, you will be having a dream or you will be having a thoughts which is related with the sensory things or worldly things. ભૌતિક દુનિયાના સ્વપ્ન આવશે. This is a base. Same way, now we talk about the Vairagya part. So Vairagya stays here, which is called the Agna Chakra, which is called the Atma Tattva. This the owner of this Agna Chakra is a soul. The owner of his Agna Chakra is a Atma. So when you close your eyes and when you mentally focus on the Agna Chakra, not even practically speaking, not on the Agna Chakra, you are focusing here, your consciousness is focusing downside, you just have to focus it on upside. You don't have to move your balls. If it moves, that is a different story. That's not a problem. But if it is moving upside, which is okay, but your consciousness should be here. And when you focus here, like, let's say I'm just giving you some direction like this. I'm closing my eyes. So when I close my eyes, I'm focusing somewhere here. My consciousness naturally, by default, focusing somewhere here. But now I have to do the extra efforts. Vairagya will not come by natural. You have to do some extra efforts for that. So for that purpose, what you have to do, now your consciousness should be somewhere over here. No process change. No physical process change. Just your consciousness level process change. And that is what you have to focus on here. You can do this any time. Try to do it today night. Like we will be doing in meditation as well, but I am just saying, try to do it the time when you go to sleep. First observe where your eyeballs are, where your consciousness are.
And then when you realize the consciousness is below, what you have to do? Just give a thought and your consciousness will be now here. As and when you move your consciousness up, your Agna Chakra will be starting, like it will start some impulses over there or some vibrations over there. So that means you are now focused on your Agna Chakra. Rather than Agna Chakra, I can say you are now focused on your consciousness. You are coming out of the box. Do it and observe that what was your sleeping experience. The experience will be much deeper sleep compared to the everyday sleep. Now, this, when you are focusing over here, when I say focus, that does not mean literally focus. It is called Sahaj focus. Sahaj focus means naturally. Awareness. Simple. Simple or Sahaj means basically, let me explain you it in little detail. Effortless. Effortless, yes. So your focus should be effortless, which means if you use your muscles, eye muscles, or if you use your body muscles, anything which you are controlling, you are activating your mind. So what you have to do is just have to stay your consciousness over there one time, then leave it. It will stay some time for there and then little bit it will come down. Later it will again come down. So what you have to do, again put it again back to the top. Again it will fall down. Again it will come, it will fall down and it will just go up and down, up and down. But every time you practice it, you are giving yourself a training or practice to focus your level on the higher side of consciousness. And every day when you do that, you are focused on your Atma Tattva. When you focus on your Atma Tattva, automatically your Vairagya or your method of living in normal life to focus on the things, to involvement or like for the involvement of yourself will reduce. The life pain will reduce. The feeling of discomfort will reduce. The feeling of dissatisfaction will reduce. By just observing this all small things, you can do it while sleeping, you can do it while walking, you can do it while you are in the lift. Let's say you are going into the lift, you have only 2 minutes or even say 30 seconds I can say. So what you have to do, for 30 seconds you will start using your phone or you're just staring here and there. Other than that, close your eyes and focus here. Just put your point there and leave it. That's a Sahaj. Now you don't have to keep focusing there. Once it goes down, again you have to put the pin there. By that way, you are doing meditation for a day, every time, each second. As and when you are focusing here, you are doing meditation. During meditation, right now we will be doing, but later stages I am just asking you to do the practice every day, every time, whenever you have a time. And share me the experience that how it works for you. Because it will, like, there are many people who are so much aggressive, so much sensitive. Something happen and they react so fast. And once they react, they realize that this should not be happened. Like, I should not reacted like that way, but I reacted. Now there is nothing like that. The gun is already fired the bullet. So at that time, forget about it. One time it happens, then what you have to do, you have to just focus on your higher consciousness level point. Once you do that, the immediate reaction will be by day. The intention of giving you this method is to fill your life with happiness.
Now I am not talking about spirituality. I am just talking about happiness. If you want to be happy, what do you have to do? You have to focus on something which gives you happiness. If you focus on your involvement, sensory things, it will give you a happiness one time, but then it will create much more pain later. But if you focus on your happiness, you are becoming aware, and when you are aware, your all pain which is already there, it will reduce. The bodily pain will reduce, the mental pain will reduce, the feeling of anxiety will reduce. Try to do it every day, try to follow it whenever you have a time. I'm saying this, let's say you have 30 seconds of time, follow it. If you have any confusion, let me know, or we will start with our regular meditation. But in this regular meditation, what we have to do, you have to sit in meditation normally, whatever we do every day, but first time you have to focus on the point. You close your eyes, move your consciousness little bit up, leave it there. And when you leave it, sometimes it will stay there and then automatically it will come down. Sometimes it happens under your knowledge, sometimes it will happen without your knowledge, and suddenly you just realize that now your focus is on the asakti point. Again, what you have to do, just put it on the top and leave it. This is the small effort that we have to do during the meditation for now, but not every day, because right now we are practicing together and I am teaching you this method, that's why. Otherwise, in normal meditation you have to just focus on one time and you leave it. But right now, whenever it goes down, you have to focus up and let it come down. So this is how we will be doing it. I will be giving you vibration in such a way that your focus should stay there, but still if it comes down, again rearrange it. So we will be doing a meditation with your body should be relaxed, your mind should be relaxed. You are sitting in meditation here. There are no other thing you can do while you sit in for a meditation. Your wife might be at home, your kids might be at home, you might have some work there, you might want to relax, there are some activities pending, everything I understand is there. But while you sit here, you cannot do anything. Even if you thought of those things, still you cannot do anything. So which means there is no way for us rather than sitting here mentally and physically. So let me start with our meditation again, with relaxing our mind, relaxing our body, relaxing each and every muscle, every organ of our body. Let it happen. This body is now not yours for half an hour. Give it to the nature. Nature gave the body to you. Now give this body back to the nature for only half an hour. So now we will start with our meditation process. First of all, we will remember Lord Ganesha. Lord Ganesha is a master of Muladhara Chakra. He is a first God. Whenever we perform any good thing in our life, we remember Lord Ganesha. So meditation is one of the good things in our life, so we remember him. Then we remember Lord Krishna. Lord Krishna is the master, is a super master for us because we are following his path. And then we remember our Guruji who show us this path and we are walking because of him.
So now we will be starting with chanting of Om. 1, 2. One, two. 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 Alternate nostril breathing. 1, 2, 3, 4. 1, 2, 3, 4. 1, 2, 3, 4. 1, 2, 3, 4. 1, 2, 3, 4. 1, 2, 3, 4. 1, 2, 3,
three, four. 1, 2, 3, 4. 1, 2, 3, 4. 1, 2, 3, 4. 1, 2, 3, 4. 1, 2, 3, 4. 1, 2, 3, 4. 1, 2, 3, 4. 1, 2, 3, 4. 1, 2, 3, 4. 1, 2, 3, 4. 1, 2, 3, 4. 1, 2, 3, 4. 1, 2, 3, 4. 1, 2, 3, 4. 1, 2, 3, 4. 1, 2, 3, 4. 1, 2, 3, 4. 1, 2, 3, 4. 1, 2, 3, 4. 1, 2, 3, 4. 1, 2, 3, 4. 1, 2, 3, 4. 1, 2, 3, 4. 2, 3, 4. 1, 2, 3, 4. 1, 2, 3, 4. 1, 2, 3, 4. 1, 2, 3, 4. 1, 2, 3, 4. Small breathing. 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2. Longer breathing. 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2. Smaller breathing. 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2. Longer breathing. 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2. Smaller breathing. 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2,
breathing. 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2, 1, 2. Tongue Kriya, Khechri Mudra. Om Shanti Shanti Shantir Bhavatu. Take milk after meditation. It might be warm, it might be cold, it doesn't make much difference. But milk is important because when you sit in for a meditation, it will increase the heat in the body, and to control it, the milk is required. So there is no excuses of this. If you are doing meditation, you have to take milk. We have to do this meditation every day for half an hour. Take your time, morning, evening, afternoon, anything will be good. The basic rules are, you just have to keep your stomach empty before sitting in meditation. So if you have taken, like let's say, breakfast, so just wait for half an hour to 45 minutes. If you have taken milk, liquid, then in that case, wait for 15 minutes to 20 minutes. And if you have taken like full dinner or full lunch, then in that case, you have to wait for 3 hours to 3.5 hours. So by following these simple rules, you can do meditation every day. Whatever method that I taught you right now, that is what you can do during the meditation, just at the starting of meditation actually, not during the meditation, and then let the energy flow by itself. Or you can do it anytime, anywhere, wherever you have 5 seconds, 30 seconds, 1 minute. You can perform this. This is kind of small meditation, but the heat or the energy level which will be much more higher compared to before. So in future we will be planning to do some of the advanced courses which we haven't done here. We will decide, we will discuss, and then we will see how we are going to proceed with this. But till that time, again I am just repeating, you have to do meditation every day. Make it habit, like it's a food for your mind and body. So I am done with whatever I have to say. We did meditation, we discussed some of the things for spirituality. So anything else we have to do here?
you complete the session and then we will do our Guru Aarti and then Okay. do a cake cutting. Okay. So, we will be like from my side, we are ending this session, then you can start with whatever you have planned for. Oh.